આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી સૂપ। આમ તો શિયાળાની સિઝનમાં ટમેટા ખૂબ સારા આવતા હોય છે, ત્યારે આપણને કંઈક નવું બનાવવાનો વિચાર આવે તો આજે આપણે બાળકોથી માંડીને વૃદ્ધ સુધીનાને બધાને પસંદ આવે એવું આપણે સૂપ બનાવવું। તો શરૂઆત કરીએ। ટમેટા લીધા છે, તેને ધોઈ નાખ્યા છે। ત્યારબાદ એક વાસણની અંદર ગરમ પાણી મૂકવાનું છે, એની અંદર એક પ્લેટ રાખી આ બધા જ ટમેટા એની અંદર મૂકી દેવાના છે। હવે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને 5 થી 7 મિનિટ માટે બાફવાના છે। ટમેટા બફાઈ જાય એટલે નીચે ઉતારી એની છાલ કાઢી નાખવાની છે। હવે એક વાસણ લઈ તેમાં જાળી રાખી બાફેલા ટમેટા નાખી અને રસ અલગ કરી લેવાનો છે। હાથની મદદથી પ્રેસ કરી અને બધો જ રસ કાઢી લેવાનો છે। ત્યારબાદ આપણે લીલું લસણ, ખાંડ, મીઠું અને એક બ્રેડની સ્લાઇસ છે જેને નાના પીસમાં કટ કરી લેવાનું છે। હવે એક નાની કઢાઈમાં તેલ મૂકી બ્રેડના કટકાને ફ્રાય કરી લઈશું। બ્રાઉન થાય એટલે બહાર કાઢી લેવાના છે। એક વાસણમાં 1 ચમચી બટર નાખી અને ગરમ કરીશું। ગરમ થાય એટલે તેની અંદર કરી લીવ્સ નાખીશું, ટમેટાનો રસ નાખી દેવાનો છે। તેમાં નિમક, 1 ચમચી ખાંડ નાખી બરાબર મિક્સ કરી લઈએ। અને લીલું લસણ એડ કરવાનું છે।
રેડ ચીલી પાવડર એડ કરીશું, જે તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો. સૂપ બનીને તૈયાર છે. હવે નીચે ઉતારી લઈએ. હવે 8 થી 10 કાળા મરીનો પાવડર લેવાનો છે, જેને એડ કરવાનો છે. મિક્સ કરી લઈએ. હવે તેને સર્વિંગ બાઉલમાં કાઢવાનું છે. એની અંદર તળેલા બ્રેડના કટકા નાખીશું. લીલા લસણથી ગાર્નિશ કરીશું. બટરથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે હેલ્ધી અને ટેસ્ટી સૂપ. આજે આપણે બનાવીશું સુરતનો સ્પેશિયલ લિક્વિડ મઠો. ખાસ કરીને પ્રસંગોમાં, વાર તહેવારમાં ખૂબ જ પ્રખ્યાત છે અને બાળકો અને નાના મોટા સૌને પસંદ છે. ખાસ કરીને ઉત્તરાયણના તહેવારમાં વધારે બનાવાય છે. તો શરૂઆત કરીએ. એક વાસણ લઈ તેના ઉપર જાળી મૂકી દઈએ અને તેના પર સફેદ કપડું રાખવાનું છે. તેની ઉપર દહીં નાખવાનું છે. થોડું પાણી નીકળી જાય એટલે ગાંઠ મારી લેવાની છે. ગાંઠ મારી અને પોટલી વાળી લઈએ. આ પોટલી નળ કે કોઈ પણ હૂક કે કોઈ પણ ઊંચી દોરીએ ટીંગાડી દેવાની છે, જેથી પાણી બધું નીકળી જાય. ત્યારબાદ એક વાસણ લઈ તેના ઉપર જાળી રાખી દઈએ અને બાંધેલું દહીં તેના અંદર રાખી દઈએ. તમે જોવો છો પાણી બધું બરાબર નીકળી ગયું છે. આને દહીંનો મસ્કો કહેવામાં આવે છે. તેને ચાળી લેવાનો છે. જેથી તેમાં એક ગાંઠ ના રહે. તેને એક કપમાં કાઢી લઈશું, જેથી આપણને માપ બરાબર નીકળે. પોણી વાટકી ખાંડ લીધી છે, તેનો પાવડર કરી નાખવું. 1 વાટકી અમૂલ ફ્રેશ ક્રીમ લેવાનું છે. 2 વાટકી આઈસ્ક્રીમ લેવાનું છે. હવે કાજુ અને ચોકલેટ ચિપ્સ લેવાની છે. આ બધું જ એક વાસણ લઈ તેમાં 1 કપ દહીંનો મસ્કો, દળેલી ખાંડ, 1 વાટકી અમૂલ ફ્રેશ ક્રીમ,
જે અમૂલ પાર્લરમાં ઇઝીલી અવેલેબલ છે. 2 કપ આઈસ્ક્રીમ, પ્લેન આઈસ્ક્રીમ લેવાનો છે. બધું બરાબર મિક્સ કરી લઈએ જેથી ગાંઠા ન રહે અને એકદમ પ્લેન થઈ જાય. મિક્સ થઈ જાય એટલે ચોકલેટ ચિપ્સ અને કાજુના ટુકડા ઉમેરી દઈશું. તને